શિક્ષિત છે. એને નાની ઉંમરથી જ હેરના પ્રોબ્લેમ થઈ ગયા હતા, બહુ જ હેરફોલ થઈ ગયા હતા, સ્કાલ્પ દેખાવા લાગી હતી. અમે સુરતમાં રહીએ છીએ અને કેટલા બધા ડૉક્ટરોને અમે બતાવ્યું, કેટલા બધા એટલે ઘણા બધા, કહીએ તો 5 થી 7 ડૉક્ટરને બતાવ્યું, પણ અમને કશેથી સેટિસ્ફાઈડ નથી મળ્યું. અને અંતરે અમે ઓનલાઈન ડૉક્ટર આશુતોષ સરને અમે મળ્યા પછી, તો આશુતોષના સરના જે સપ્લિમેન્ટરી ચાલુ કરી એનાથી જ અમને ફરક પડવા માંડ્યો. એને સપ્લિમેન્ટરી લગભગ 2 વર્ષ લીધી અને ત્યાર પછી એને એવું લાગ્યું કે મારે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું છે. તો એણે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું અને સરને ત્યાંથી એને બહુ સારી જ રિકવરી આવી ગઈ છે. આજની તારીખે એના હેરનો ગ્રોથ ઘણો એટલે ઘણો જ સારો થઈ ગયો છે અને અમે બહુ સેટિસ્ફાઈડ છે. આશુતોષ સરના સ્ટાફ અને ડૉક્ટર આશુતોષ સરથી બી અમે બહુ સેટિસ્ફાઈડ છે.